હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ કેન્ટીન કે પછી કાફેમાં ખાઈએ છીએ તેવી આલુ મટર સેન્ડવિચની રેસીપી. આ સેન્ડવિચને આપણે સેન્ડવિચ મશીન વિના માત્ર તવા પર જ બનાવીશું, જેથી કોઈ પણ વ્યક્તિ સરળતાથી આ સેન્ડવિચને બનાવી શકે. અને હા, થોડીક તૈયારી હશે તો માત્ર 10થી 15 જ મિનિટમાં આ સેન્ડવિચ બની જાય છે. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ સેન્ડવિચ બનાવવા માટે આપણે સેન્ડવિચની ગ્રીન ચટણી બનાવી લઈશું. તો તેની માટે મેં આ 100 ગ્રામ જેવા લીલા ધાણા લીધા છે. તેને દાંડી સહિત આપણે લેવાના છે. ધાણાને ધોઈ અને પછી અંદર એડ કરવાના છે. તેની સાથે મેં 50 ગ્રામ જેવા ફુદીનાના પાન લીધા છે. તેને પણ ધોઈને લીધા છે. હવે તેની અંદર 3 થી 4 નંગ આપણે લીલા મરચાં એડ કરી દઈશું. એક ટુકડો આદુનો એડ કરી દેવાનો છે. 1 ચમચી જીરું એડ કરી દઈશું અને 1 ચમચી ભરીને આપણે સંચળ પાવડર એડ કરવાનો છે. અને 2 થી 3 ચમચી જેવા સિંગદાણા એડ કરી દઈશું. 5 થી 6 આઈસ ક્યુબ એડ કરવાના છે અને 1 લીંબુનો રસ નીચોવી દઈશું. હવે માત્ર 2 ચમચી જેવું જ પાણી એડ કરવાનું છે અને મિક્સર જાર બંધ કરી અને ચટણીને આપણે એકદમ થીક પીસી લેવાની છે. જો ફ્રેન્ડ્સ, આપણી ચટણીની અંદર આપણે આઈસ ક્યુબ અંદર એડ કર્યા હતા, તેથી ચટણીનો કલર એકદમ સરસ ગ્રીન આવ્યો છે. ચટણીની અંદર તમારે આઈસ ક્યુબ કાં તો ઠંડુ પાણી એડ કરવાનું છે, જેથી આપણી ચટણીનો કલર એકદમ સરસ ગ્રીન આવશે. અને આ સેન્ડવિચની ચટણીને આપણે એકદમ થીક પીસવાની છે, એટલે તેની અંદર આપણે વધારે પડતું પાણી પણ એડ નથી કરવાનું. તો આપણી સેન્ડવિચની ગ્રીન ચટણી બનીને રેડી છે. હવે તેની અંદરનો આપણે મસાલો બનાવી લઈશું. તો તેની માટે મેં 2 ચમચી જેવું તેલ અંદર એડ કર્યું છે પેનની અંદર. તેલ આપણું એકદમ સરસ ગરમ થાય એટલે તેની અંદર આપણે 1 ચમચી જેવા આદુ મરચાં એડ કરી દઈશું. અને આદુ મરચાંને આપણે આ રીતે હલાવી અને એકદમ સરસ સાંતળી લેવાના છે. હવે તેની અંદર મેં અડધા કપ કરતાં પણ ઓછા ફ્રોઝન વટાણા લીધા છે. જો તમે ફ્રેશ વટાણા લેતા હોય તો તમારે થોડીવાર બાફી અને પછી લેવાના છે. હવે આ વટાણાને આપણે માત્ર 2 મિનિટ માટે સાંતળી લઈશું. હવે તેની અંદર આપણે 3 નંગ જેવા બાફેલા બટેટા એડ કરી દઈશું. બટેટાને બાફી અને એકદમ સરસ ઠંડા થવા દેવાના છે અને પછી જ આપણે તેનો ઉપયોગ કરવાનો છે. આ રીતે આપણે હાથેથી તોડી અને અંદર એડ કરી દેવાના છે. હવે તેની અંદર આપણે અડધી ચમચી સંચળ પાવડર એડ કરી દઈશું. અડધી ચમચી મીઠું એડ કરી દઈશું. 1 ચમચી ભરીને ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. અડધી ચમચી હળદર પાવડર એડ કરી દઈશું. 1 ચમચી આમચૂર પાવડર એડ કરી દઈશું. હવે તેની અંદર અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું. 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું. 1 ચમચી દળેલી સાકર એડ કરી દઈશું. તમે ખાંડ પણ યુઝ કરી શકો છો. 1 ચમચી ચાટ મસાલો એડ કરી દેવાનો છે. આ રીતે એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે અને આ રીતે આપણે થોડાક બટેટાને એકદમ સરસ મેશ કરી લઈશું. તો આપણો સરસ મજાનો સેન્ડવિચનો મસાલો બનીને રેડી છે. તેની ઉપર આપણે થોડા ધાણા એડ કરી દઈશું. ધાણાને પણ આ રીતે મિક્સ કરી લઈશું. હવે આ મસાલાને આપણે માત્ર 5 મિનિટ સુધી ઠંડો થવા દઈશું. એકદમ સરસ ઠંડો નથી કરવાનો આપણે. જો આપણો મસાલો એકદમ સરસ ઠંડો થઈ જશે તો આપણી બ્રેડની ઉપર એકદમ સરળતાથી સ્પ્રેડ નહીં થાય. હવે મેં 2 નંગ બ્રેડ લીધી છે અને તેની ઉપર આપણે બટર લગાવી દઈશું. આપણું બટર આપણે રૂમ ટેમ્પરેચર ઉપર હોય એ રીતનું લેવાનું છે. હવે એક બ્રેડની ઉપર આપણે ગ્રીન ચટણી લગાવીશું. ચટણીને આપણે આ રીતે બધી જ બાજુએ લગાવી દેવાની છે. આ રીતે એકદમ સરસ લગાવી લઈશું. હવે બીજી બ્રેડ ઉપર આપણે ટમેટો કેચઅપ લગાવીશું. તમારે બંને બ્રેડ ઉપર ગ્રીન ચટણી લગાવી હોય તો પણ તમે લગાવી શકો છો. અને આ સેન્ડવિચ જો તમારે બાળકોને લંચ બોક્સમાં આપવાની હોય
તો તમારે એક બ્રેડ ઉપર ચટણી અને એક બ્રેડ ઉપર આ રીતે ટમેટો કેચઅપ લગાવવાનો છે. હવે તેની ઉપર આપણે જે મસાલો બનાવીને રાખ્યો હતો તે લગાવી દઈશું. આ રીતે આપણે થોડોક વધારે મસાલો લગાવીશું. હવે તેની ઉપર મેં ઝીણા સમારેલા કેપ્સિકમ એડ કર્યા છે અને થોડીક ઝીણી સમારેલી કાકડી પણ એડ કરી છે. તમે કોઈ પણ વેજીટેબલને આ રીતે ઝીણા કટિંગ કરી અને અંદર એડ કરી અને બાળકોને આપી શકો છો. હવે તેની અંદર આપણે થોડોક ચાટ મસાલો એડ કરી દઈશું અને બીજી સ્લાઇસથી આપણે સેન્ડવિચને આ રીતે કવર કરી લઈશું અને ઉપરની સાઈડે આપણે આ રીતે બટર લગાવી દેવાનું છે. બાળકો આપણા અમુક વેજીટેબલ ખાતા નથી હોતા, તો તમે આ રીતે ઝીણા કટિંગ કરી અને અંદર એડ કરી દેવાના છે. આ સેન્ડવિચને આપણે તવાની ઉપર જે બાજુએ બટર લગાવી છે તે બાજુએ શેકાવા મૂકીશું. હવે તેની ઉપર આપણે એક ડીશ કે પછી આ રીતનું ઢાંકણ મૂકી દઈશું અને એક ઉપરથી વજનવાળી વસ્તુ મૂકી દેવાની છે. હવે 5 મિનિટ પછી આપણે આ ઢાંકણને હટાવી દઈશું. હવે સેન્ડવિચના ઉપરના ભાગ ઉપર આપણે થોડુંક બટર લગાવી દઈશું. આપણે આ રીતે સેન્ડવિચને ઢાંકી અને શેકવાથી આપણી સેન્ડવિચ એકદમ સરસ ક્રિસ્પી બને છે. હવે આ સેન્ડવિચને આપણે પલટાવી લઈશું. આ સેન્ડવિચને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ શેકવાની છે. એકદમ સ્લો કે એકદમ હાઈ ગેસ ઉપર બિલકુલ પણ નથી શેકવાની. હવે ફરીથી આપણે આ રીતે ઢાંકણ મૂકી દઈશું અને ઉપર વજનવાળી આ રીતે વસ્તુ મૂકી દેવાની છે. આ રીતે ઉપરથી વજન મૂકવાથી આપણી સેન્ડવિચ બધી બાજુથી એકદમ સરસ ક્રિસ્પી શેકાય છે. હવે ફરીથી ઢાંકણ હટાવી અને આપણે સેન્ડવિચને ચેક કરી લઈશું. હજુ પણ આપણી સેન્ડવિચ શેકાઈ નથી. થોડી વાર તેને થવા દઈશું. આ રીતે થોડી વાર પ્રેસ કરતા જઈશું અને શેકી લઈશું. આ સેન્ડવિચને શેકવા માટે મેં આ રીતના ગ્રીલ તવાનો ઉપયોગ કર્યો છે. તમે કોઈ પણ નોનસ્ટિકના તવાનો કે પછી આયરનના તવાનો પણ ઉપયોગ કરી શકો છો. તો આપણી સરસ મજાની સુપર ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી એવી આલુ મટર સેન્ડવિચ બનીને રેડી છે ફ્રેન્ડ્સ. આ સેન્ડવિચને આપણે ગરમા ગરમ સર્વ કરી દઈશું. મેં તેને ઉપરથી ચીઝ અને બનાવેલી ગ્રીન ચટણી અને ટમેટો કેચઅપ સાથે સર્વ કરી છે. ફ્રેન્ડ, સેન્ડવિચની આ રેસીપી જો તમને ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. ફ્રેન્ડ, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.